નમસ્કાર મિત્રો. હમણાં આપણે કરપ્શનની વાતો કરી કે ભાઈ એનિમલ બ્રેન બહુ સેલ્ફિશ હોય છે અને એને પોતાની જ પડી હોય છે, પોતાના જ ફાયદાની. છતાં એવાય કિસ્સા હોય છે કે એના વિરુદ્ધની વાત કરીએ તો એવાય કિસ્સા હોય કે લોકો માટે જીવ આપી દેતા હોય લોકો, સમાજ માટે. દાખલા તરીકે 1024માં મોહમ્મદ ગજની સોમનાથ ઉપર ચડી આવ્યો ત્યારે કુંવર હમીરજી ગોહિલ લાઠીના કલાપીના પૂર્વજ ફક્ત 300-400 રજપૂતો લઈને લડવા ગયા, કેસરિયા કરીને મરી ગયા. આવી રીતે યુદ્ધમાં સૈનિકો બલિદાન આપતા હોય છે અને સમાજ માટે ને પોતાના ફેમિલી માટે, ઘર માટે, કુટુંબ માટે લોકો બલિદાન આપતા હોય છે. પેલી 300 મૂવીમાં એ રીતે આપણે જોયું હતું કે 300 સૈનિકો અંગત બોડીગાર્ડ લઈને પેલો રાજા આખા મોટા વિશાળ પર્શિયન લશ્કર સામું લડતો હોય છે. એવી રીતે આ ખપી જવાની ભાવના વિશે શું માનીશું? મારા ઇતિહાસ ગવાહ છે કે દુશ્મનના તીક્ષ્ણ ભાલા, તીર, ગન ફાયર બોમ્બ વચ્ચે મરણિયા સૈનિકો એમના મિત્રો, સાથીઓ, કોમરેડને બાજુમાં જ મળતા જોતા હોય છતાંય આગળ વધતા જતા હોય છે. તો માનવજાત મૂળભૂત સ્વાર્થી હોય છે. કોઈપણ હિસાબે બચવું અને ફ્યુચર જનરેશનમાં પોતાના જીન ટ્રાન્સફર કરવા એ એનો મુખ્ય હેતુ હોય છે. છતાંય લોકો પ્રદેશ માટે, વંશવેલા માટે જીવ આપી દેતા હોય છે. અને સમાજ પણ આવી રીતે યુદ્ધમાં કોઈ મરાયો હોય તો એને હીરો અને આદર્શ માનતો હોય છે. અમેરિકામાં તો સૈનિકો આવે તો લોકો ઊભા થઈ જતા હોય છે અને અવર હીરો એવું જ કહેતા હોય છે. અમેરિકામાં હીરો ફિલ્મી લોકો નથી, એને તો ખાલી મૂવી સ્ટાર કહે એ લોકો. અમેરિકામાં ને હીરો સૈનિકો છે, ફિલ્મી સ્ટારો નહીં. આપણે ત્યાં લુચ્ચા લફંગા બાવાઓને ફિલ્મી નાટકીય બધા છે એમને હીરો ગણીએ છીએ. અમેરિકામાં એવું નહીં. અમેરિકામાં જેનો દીકરો યુદ્ધમાં મરી ગયો હોય એવી માતાઓને ગોલ્ડ સ્ટાર મધર તરીકે નવાજવામાં આવે છે ને એવોર્ડ આપવામાં આવે છે અને એનું બહુમાન કરવામાં આવે છે. એટલે કુટુંબ માટે ઘણા લોકો જીવ આપી દેતા હોય છે, એ આપણે જોયું છે. તો ચીન જેવા દેશમાં એક જ સંતાન હોવું જોઈએ, તો ત્યાં ચીની માતાઓ બીજા પોતાના સંતાનોને મારી નાખતી હોય છે, એવું પણ બનેલું છે. તો આ શું, ઘણીવાર પોતાના સંતાનોનો જીવ લોકો લઈ લેતા હોય છે, ઓનર કિલિંગ કરી લેતા હોય છે. પછી આ યુગોસ્લોવાકિયાનો એક આખો સરસ યુગોસ્લોવિયાનો એક સરસ એ છે કે 40 વર્ષ સુધી એ લોકો ટીટો હતા ત્યારે જુદા જુદા સર્બ ને અલ્બેનિયન ને એવા બધા વંશજો ભેગા મળીને રહ્યા 40 વર્ષ સુધી, એકબીજા જોડે લગ્નો કર્યા બધું. પણ જેવું છૂટું પડ્યું અને ટીટો મૃત્યુ પામ્યા અને વંશી સમાજો એકબીજા સામું લડવા માંડ્યા. એટલે આવું બધું કઈ રીતનું હોય છે? તો જીન કોઈ ખાસ વર્તણૂક માટે આવી રીતે જવાબદાર હોય છે કે ખાસ વર્તણૂક નહીં, એવું બિહેવિયર નહીં, પણ એવી બિહેવિયર પેદા થાય તેવા વલણ પૂરતા જીન જવાબદાર હોય છે કે આપણે આવી રીતે એને ઓળખી શકીએ કે નહીં. એટલે આ બધું ડાર્વિન આ રીતે બહુ વિચારમાં પડી ગયેલો. એ સર્વાઈવલ ઓફ ધ ફિટ અને ફ્લેક્સિબલના જીન્સ બીજી પેઢીમાં ટ્રાન્સફર થવાના. પણ વ્યક્તિગત રીતે જુઓ તો જે લોકો આત્મબલિદાન આપતા હોય તેમના તો ચાન્સ એ રીતે ખૂબ ઓછા રહેવાના ને. એમના જીન તો બીજી પેઢીમાં ટ્રાન્સફર થવાના જ નહીં, કારણ કે એ તો બલિદાન આપતા હોય છે. એટલે એમનો વંશવેલો આગળ કઈ રીતે વધે? એટલે પછી ડાર્વિન વિચારમાં પડ્યો કે સાલું આ કંઈક સમજ પડતી નથી. પણ એ આ સમસ્યાને એણે વ્યક્તિગત લેવાના બદલે સામૂહિક સામાજિક રીતે લીધી. એટલે એને સમજાયું કે વ્યક્તિગત બલિદાન એક સમૂહ કે સમાજ કે ગ્રુપ કે વંશવેલાને બચાવવા માટે જ હોય છે. વ્યક્તિગત બલિદાન આખા સમાજને બચાવતું હોય, સમજ્યા? એટલે એકના બલિદાનને લઈને આખો સમાજ, આખો સમૂહ બચી જતો હોય. એટલે એકના જીન્સ ભલે નાબૂદ થાય, એકના જીન્સ ભલે આગળ ના વધે, એકના જીન્સ બીજા નવી પેઢીમાં ટ્રાન્સફર ના થાય, સ્વાભાવિક છે, એ બલિદાન આપે એટલે. પણ એના લીધે આખા સમૂહના જીન્સ બચી જાય, આખા સમાજના જીન્સ બચી જાય. એના માટે આ બલિદાન આપતા હોય છે.
એ પછી ડાર્વિનની સમજમાં ઉતર્યું કે ભાઈ ભારતમાં એવું જ થયું કે ખાલી ક્ષત્રિયો જ લડવા જતા અને આત્મ બલિદાન આપતા આખા સમાજ માટે, એટલે આખો સમાજ બચી જાય. અને એમાં શું થયું કે ક્ષત્રિયોની વસ્તી ધીમે ધીમે ઓછી થઈ ગઈ અને પછી બીજા સમાજની વસ્તી વધી ગઈ. એટલે દાખલા તરીકે એક સિમ્પલ દાખલો આપું, અને બહુ સાચો દાખલો છે કે ભાઈ એક હરણનું ટોળું હોય, એમાં એક હરણ ઘાયલ થઈ ગયું. હવે એ હરણની પાછળ કંઈ વાઘ ને સિંહનું એક ટોળું પાછળ પડેલું છે. તો પછી હવે આખું એક ટોળું પાછળ પડેલું છે એની પાછળ, એટલે એમાં એક ઘાયલ થઈ ગયું. હવે એક ઘાયલને બચાવવા માટે જો આખું ટોળું ત્યાં ઊભું રહે તો મેક્ઝિમમ શિકાર થઈ જવાના બધા. એટલે પેલું જે ઘાયલ હરણ શું કરશે, ધીમું પડી જશે અને એક બાજુ ખસી જશે અને આખા ટોળાને ઈશારો કરશે કે ભાઈ તમે તાર જાઓ આગળ, અને પોતે જંગલમાં એક બાજુ એકલું જતું રહેશે. એટલે શું થશે કે પેલું શિકારીઓ એની તરફ વળી જશે, એટલે પહેલે પોતાનો જીવ આપી દેશે, કારણ કે ઘાયલ છે, દોડી શકતું નથી, એટલે પોતાનો જીવ આપી દેશે, પણ આખું ટોળું બચી જશે. આ પોલિસી આખી આ જે બલિદાન આપે છે સમાજ માટે, એના માટે આ જ પોલિસી છે કે ભાઈ એક જણ મરે પણ હાટે બીજા બધા બચી જાય. કુટુંબ માટે બલિદાન આપવાનું ભાઈ આવું જ હોય છે કે હું ભલે મરી જાઉં પણ મારો વંશ વારસો બીજા બધા તો જીવી જાય ને. એટલે મારા જીન્સ, મારા ભાઈઓના જીન્સ મારા જ જીન્સ છે ને, સમજ્યા? મારા પિતરાઈ ભાઈઓના જીન્સ હોય, મારા બહેનોના જીન્સ હોય, એ બધા મારા જ જીન્સ છે, સેમ જ છે. તો પછી એને બચાવવા માટે મારું બલિદાન આપી દો. એટલે આ અનુભવ આપણા વારસદારોને જીન્સમાં આપણે આપતા હોઈએ છીએ. એટલે હું ભલે મરી જાઉં, કેસરિયા કરું, પણ મારો સમૂહ એ રીતે જીવે, એટલે એ રીતે હું જીવું છું. હમીરજી એમ જ બલિદાન આપવા દોડી ગયા હશે? ના, એમના પૂર્વજો એવા બલિદાન આપેલા હશે ને, એ અનુભવ એમના પિતૃઓના જીન્સ દ્વારા એમનામાં ઉતરેલા, એટલે એ દોડી ગયા હોય, એકદમ ના દોડી ગયા હોય. એટલે બલિદાન આપવાનું એ અમુક સમાજમાં જ હોય છે, બધા સમાજમાં હોતું નથી. ઘસાઈ જવાનું એ અમુક જ લોકોનામાં હોય, બધા માટે હોતું નથી. એટલે આખા સમૂહ માટે સર્વાઈવલની આ ધારણા હોય છે. એવી જ રીતે સર્વાઈવલની માન્યતાઓ બધી ગલત હોય એ વાત જુદી છે. એ તમે એક સ્ટ્રેટેજી ગલત ઊભી કરી હોય કે ભાઈ ઘણી જગ્યાએ પ્રેમી જોડે ભાગી જવું ગલત ગણાય અરબ કન્ટ્રી જેવામાં, તો પછી એને બધા પોતાના હગા મા બાપ પોતાની દીકરીને મારી નાખતા હોય છે. એટલે એ આખી એક અલગ સ્ટ્રેટેજી એમને એવી તૈયાર કરી સર્વાઈવલની, એટલે એને અનુસરતા હોય. એટલે એ પરોપકારની જે ભાવના છે, સમાજ માટે બધા લોકો પરોપકાર કરતા હોય છે, એની પાછળ આ જ સ્ટ્રેટેજી હોય છે કે ભાઈ વ્યક્તિગત સર્વાઈવલ જવા દો, પણ આખા સમૂહનું સર્વાઈવલ એના લીધે શક્ય બની જાય. એટલે આમાં શું છે કે એકનું બલિદાન બીજાને કામ લાગી જાય, એ રીતનું આમાં હોય છે. શું વ્યક્તિગત સર્વાઈવલ જતું કરવામાં આવે છે. પણ ઘણા શું થાય છે કે ચાલાક લોકો શું કરે કે પરોપકારના પરમાર્થના બહાને પોતાના સર્વાઈવલની વ્યવસ્થા કરી લેતા હોય છે. હા, એ પાછી તકલીફ એ છે. ઘણા એવું કરે અમે તો સમાજ માટે કરીએ છીએ, આમ છે તેમ છે. આ ધર્મગુરુઓનું આ જ પ્રોબ્લેમ. એ સમાજને માટે જાણે બહુ મોટું બલિદાન આપતા હોય એવી વાતો કરશે, હોસ્પિટલ એકાદ ખોલશે અને 10 હોસ્પિટલ જેટલા પૈસા ઘરમાં ઘાલી દેશે. એટલે 40-50 હજાર કરોડ ભેગા કરી લેવાના અને 5-25 હજાર કરોડ એકાદ કરોડ વાપરવાના. એ રીતે આ તકલીફ આ હોય છે પાછી. એટલે વ્યક્તિગત સર્વાઈવલ જતું કરીને સમાજ માટે બલિદાન આપવું અને આખા સમાજનું સર્વાઈવલ જોવું, એનું નામ પરોપકાર.
વ્યક્તિગત સર્વાઈવલ જતું કરવાનું અને આખા સમાજ માટે, આખા સમૂહ માટે આખા સમૂહના સર્વાઈવલ માટે ધ્યાન આપવું, એનું નામ પરોપકાર. એટલે ઘણીવાર આ રામ રોટી ચલાવવાવાળા ડોનેશન ઉઘરાવે આમ તેમ, પણ પછી એમના રોટલા કાઢી નાખતા હોય. એટલે આવી પરમાદવૃત્તિ ઘણા બધા લોકો કરતા હોય છે. સમાજ કે સમૂહના સર્વાઈવલ માટે આ જરૂરી છે ઘણીવાર. જો કે ઘણા સમાજમાં કર્મના નિયમને કારણે માનવ સેવા કે એવા પરોપકાર કરવાનું મુનાસિબ માનતા નથી, કારણ કે એમને કર્મના થિયરી એમના મગજમાં એ રીતની હોય એમના સમાજમાં કે એમને એ બરાબર લાગતું ના હોય કે ભાઈ કાલે આજે આ માણસની સેવા કરીએ અને એ માણસ ખરાબ પાકે તો કે ખોટા કામ કરે તો. એટલે પછી એ લોકોની પરોપકાર વૃત્તિ તો હૃદયમાં હોય, લગભગ દરેકનાની અંદર આવી વૃત્તિ તો હોય જ. હવે એ વૃત્તિ જાય ક્યાં? હવે માણસો માટે તો પરોપકાર બહુ કરવો નહીં, કારણ કે કર્મના નિયમમાં એમને એવું શીખવાડવામાં આવ્યું છે કે કાલે મોટો થઈને કશું ખરાબ કરે તો આપણે ભાગીદાર થઈએ. એ બધી આમ તો ખોટી વાતો છે, પણ હવે એ એમને એવું શિક્ષણ મળ્યું હોય તો પછી એ લોકો પરોપકાર વૃત્તિ વાળશે ક્યાં? તો જીવજંતુ કીડી મકોડા તરફ એમની પરોપકાર વૃત્તિ વળી જતી હોય છે. એટલે સમાજને કાયદો તોડનારને સમાજ બહાર કરી દેવામાં આવતો હોય છે કે જેથી સમાજને ખતરો ના રહે. અને સમાજ કે સમૂહથી ઉપેક્ષિત થનાર કે થઈ જઈશું તેવો ભય પામનાર લોકો આત્મહત્યા કરીને બલિદાન આપી દેતા હોય છે. પ્રેમી પંખીડાઓ આપઘાત કરતા હોય છે. આજકાલ ટેરરિઝમ ચાલી રહ્યું છે, તો એમાં જન્નતમાં સુંદર હૂર ભોગવવા મળશે એવું ઠસાવીને સુસાઇડ માટે બધા તૈયાર કરતા હોય છે. એટલે પરમાર્થ એટલે પરમ સ્વાર્થ. મારું આ એક માનવું છે કે પરમાર્થ એટલે પરમ સ્વાર્થ. સમૂહના સ્વાર્થ માટે વ્યક્તિગત સ્વાર્થ જતો કરવો તેનું નામ પરમાર્થ, અને સમૂહના પ્રાણ બચાવવા માટે પોતાના પ્રાણની આહુતિ આપવી તેનું નામ કેસરિયા. તો મિત્રો, આ શ્રેણીમાં હવે પછી વાત કરીશું આગળ. ત્યાં સુધી જય હિન્દ,